ગીર સોમનાથ જિલ્લામાં ચોમાસા દરમિયાન વરસાદ ખેંચાતા ખેડૂતોના ચોમાસા પાકોમાં નુકસાન જોવા મળી રહ્યું છે, ત્યારે મોંઘા બિયારણો પણ ખેડૂતોને નુકસાન થયું હતું, ત્યારે આ વર્ષે ગીર સોમનાથ જિલ્લામાં ઘઉં, ચણા, બાજરી, ધાણા જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે, પણ જો હવે કમોસમી વરસાદ ન પડે તો વાવેતર સારું એવું થાય તેવું ખેડૂતોમાં આશા સેવાઈ રહી છે। આમ તો છેલ્લા બે વર્ષથી કમોસમી વરસાદ અને આગોતરા પાછોતરા વરસાદને લીધે ખેડૂતોના પાકોમાં નુકસાન જોવા મળી રહ્યું છે। આ વર્ષે ગયા વર્ષની સરખામણીમાં શિયાળુ પાકમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે। ઘઉંના મોંઘા બિયારણોને લઈને ખેડૂતો ચણાના વાવેતર તરફ પણ વળ્યા છે, કારણ કે ઓછા પાણી અને ઓછી મહેનત અને ભાવ સારા મળે છે। ગીર સોમનાથ જિલ્લામાં રવિ પાકોનું વાવેતર સારું એવું થયું છે, તેમાં ઘઉં, ચણા તથા અન્ય પાકોનું વાવેતર થયું છે। આ વર્ષે રવિ પાકની વાત કરીએ તો ઘઉંનું વાવેતર 49,800 હેક્ટરમાં થયું છે અને ચણાનું વાવેતર 28,842 હેક્ટરમાં થયું છે, જ્યારે અન્ય પાકોની વાત કરીએ તો 29,000 હેક્ટરમાં વાવેતર થયું છે। ગીર સોમનાથમાં ટોટલ વાવેતરની વાત કરીએ તો 1,07,000 હેક્ટરમાં વાવેતર થયું છે। ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે વાવેતરમાં વધારો જોવા મળી રહ્યો છે અને હવે જો કમોસમી વરસાદ ન પડે તો સારું એવું ઉત્પાદન થવાની ધારણા છે। ગીર સોમનાથ જિલ્લામાં રવિ પાકનું વાવેતર આ વખતે નોંધાયેલું છે, એમાં ચણા, ઘઉં અને અન્ય પાકનું વાવેતરનો સમાવેશ થયેલો છે। એમાં ચણાનું વાવેતર છે 28,842 હેક્ટરમાં વાવેતર થયેલ છે અને ઘઉંનું વાવેતર છે 49,800 હેક્ટરમાં વાવેતર થયેલું છે અને અન્ય પાકનું વાવેતર છે 29,000 હેક્ટરમાં થયેલું છે। ટોટલ આપણે રવિ પાકનું વાવેતર છે 1,07,000 હેક્ટરમાં નોંધાયેલું છે અને આ વખતે પાકની વાવેતરની પરિસ્થિતિ ખૂબ જ સારી છે અને ઘઉં, ચણાનું વાવેતર એ ખૂબ સારા પ્રમાણમાં થયેલું છે અને પાક અવસ્થા એ ખૂબ સારા પ્રમાણમાં છે। અન્ય પાક કરતાં સૌથી વધારે ગીર સોમનાથમાં હાલ વાવેતર શેનું છે? અન્ય પાક કરતાં ઘઉં અને ચણા, ઘઉંનું વાવેતર પણ સારા પ્રમાણમાં છે અને ગત વર્ષ કરતાં આ વખતે ચણાના વાવેતરમાં ખૂબ જ વધારે વધારો જોવા મળેલો છે, નોંધાયેલો છે। કઈ વખત કરતાં આ વખતે વાવેતરમાં વધારો જોવા મળી રહ્યો કે ઘટાડો? ગત વર્ષ કરતાં આ વખતે પાકમાં વધારો જોવા મળે છે રવિ પાકને। અત્યારે અમે ઘઉંનું વાવેતર કરી રહ્યા છીએ, આ કમોસમી વરસાદને લીધે થોડું મોડું વાવેતર થયું છે, વારંવાર કમોસમી વરસાદ થશે તો ખેડૂતને ઝાઝી નુકસાની થશે। હાલ ગીર સોમનાથ જિલ્લામાં શેનું વાવેતર કરવામાં આવ્યું છે? હાલ ગીર સોમનાથમાં ઘઉંનું, ચણા, ધાણા, શિયાળુ મબલક પાકનું વાવેતર કરવામાં આવેલ છે। કમોસમી વરસાદ થાય તો હવે ખેડૂતોની પરિસ્થિતિ કેવી રહેશે? હવે પાછો કમોસમી વરસાદ થશે તો ખેડૂતની હાલત બહુ ખરાબ થશે, એક તો આને કમોસમી વરસાદને લીધે થોડું શું કે નુકસાની થઈ છે અને વધારે નુકસાની થશે। ભરતસિંહ જાદવ, લાઈવ ગુજરાત ન્યૂઝ, ગીર સોમનાથ।